ડેશન ચાલી રહ્યો છે માર્કેટમાં, આપણે એમ કહી શકાય મંડે મોર્નિંગ ફ્રેશ વીક, પણ એકંદરે જો આપણે જોવું હોય માર્કેટને તો તમે કઈ રીતના અત્યારના જોશો ગોઈંગ ફોરવર્ડ, કઈ રીતના આપણે ધ્યાન રાખવી જોઈએ, કયા પરિબળો હવે માર્કેટને આગળ જતા દેખાતા તમને દેખાઈ રહ્યા છે? ગુડ આફ્ટરનૂન પ્રીતિ. વેલ આઈ થિંક આ મહિનાની એન્ડમાં એટલે જે સેકન્ડ ક્વાર્ટરના રિઝલ્ટ્સ આવશે એના પછી બે વસ્તુ પર આપણું ફોકસ હોવું જોઈએ. એક, જે સેકન્ડ ક્વાર્ટરના જે બી રિઝલ્ટ આવે એ રિઝલ્ટની અંદર જે બી ઇમ્પેક્ટ આવવાની હશે, પર્ટિક્યુલરલી બીકોઝ ઓફ આઈ થિંક ધીસ ડિસ્ટર્બન્સ વિચ હેઝ હેપન ડ્યુ ટુ ટેરિફ એટસેટ્રા, એન્ડ ઓલ્સો બીકોઝ ઓફ ધ જીએસટી રિડક્શન ને માટેનો જે એક 15 દિવસ કે મહિનાનો જે એક સ્ટેલમેન્ટ જેવો પીરિયડ ઇન્ટરનેટ ઇન્ડસ્ટ્રીને આવ્યો, એની જે એડવર્સ ઇમ્પેક્ટ જે બી હશે એ આ સેકન્ડ ક્વાર્ટરમાં રિફ્લેક્ટ થઈ જશે. અને એ જે રિફ્લેક્ટ થાય એડવર્સ ઇમ્પેક્ટ, વોટ એવર ઇટ મે બી, આઈ એમ નોટ સેઇંગ કે બધા સેક્ટરમાં કે બધી કંપનીમાં આવે, પરંતુ જે એરિયાની અંદર એડવર્સ ઇમ્પેક્ટ આવે ત્યાં આગળ આઈ થિંક એ અહીંયાથી રિકન્સિલિએશન કરવાનું સ્ટાર્ટ કરશે માર્કેટ. કારણ કે ટુ મી સેકન્ડ ક્વાર્ટર ઓફ ફાઇનાન્શિયલ યર 25-26 is becoming a base for the subsequent quarter of the new second half of the financial year and the new financial year thereafter in 26-27. તો આઈ થિંક મારું એવું માનવું છે કે આ જે કરેક્શન્સ આવે સેકન્ડ ક્વાર્ટરના રિઝલ્ટ સાથે કોઈ કારણસર, those corrections would be the most welcome corrections for the market એવું માનીને ચાલવું જોઈએ. કારણ કે એ કરેક્શનમાં માર્કેટમાં જે બાઇંગ માટેની ઓપોર્ચ્યુનિટી મળશે એ કદાચ આવનારા 12 મહિના માટેનો આઈ થિંક એક બેઝ બનાવીને આપશે ઇન્વેસ્ટર માટે. સો વી આર રિયલી લુકિંગ ફોરવર્ડ ટુ એની કરેક્શન ઇફ એટ ઓલ ઇટ હેપન્સ ઇન ધ પ્રાઇસ ઇન ધ સેકન્ડ ક્વાર્ટર ઓફ ધ ફાઇનાન્શિયલ યરના રિઝલ્ટ સાથે. તો એક પોઈન્ટ તો એના પર અમે લોકો ફોકસ કરી રહ્યા છે. બીજો જે પોઈન્ટ અમે લોકો જે ફોકસ કરી રહ્યા છે તે ડોલરની સામે રૂપિયો જે અત્યારે તારીખમાં 87-88 ની ઉપર જે ચાલી રહ્યો છે, I would think that I think once these tariff-related issues get sorted out, which in all likely should get sorted out, કારણ કે America is inviting India for discussion, etc. So most likely, I think આ issue sort out થઈ જવા જોઈએ. અને બીજી રીતે જોવા જઈએ તો કદાચ અમેરિકાએ કોઈ પણ હિસાબે આ ટેરિફ રિલેટેડ ઇશ્યુઝ નવી ફેસ્ટિવ સિઝન શરૂ થતા પહેલા ક્લિયર કરી નાખવા પડશે. કારણ કે જો એ લોકોની શોપની અંદર માલ નહીં હશે તહેવારના ટાઈમે તો કદાચ ક્રિસમસના ટાઈમે આઈ થિંક દે મે સી ધ સેમ સિચ્યુએશન વિચ બ્રિટન હેઝ સીન રિસન્ટલી ઇન ધ લાસ્ટ વીકેન્ડ. એવી સિચ્યુએશન સ્ટ્રીટ પર આવતા ટાઈમ નહીં લાગે. તો એ વસ્તુ નહીં થાય માટે અમેરિકા વિલ હેવ ટુ મેક શ્યોર દેટ ધેર કન્ઝ્યુમર ગેટ્સ ધ ગુડ્સ એન્ડ સર્વિસીસ એટ અ રિઝનેબલ પ્રાઇસ. જો એ પોઈન્ટનું હું કન્ફર્મેશન માનીને ચાલતા હું તો કદાચ નવેમ્બર પહેલા આઈ થિંક વી વિલ બી સીઈંગ significantly large amount of trade related issues getting settled out. રૂપિયો કદાચ એને કારણે 85 ની આસપાસ આવી જાય અને જો એફપીઆઈના પૈસા પાછા અહીંયા આવવાના એન્ટર થાય તો આઈ ગેસ આઈ થિંક એથી માર્કેટને એક ટેલવિન્ડ મળી જશે, એક શાર્પ પ્રાઇસ મળી શકશે. સો ધીસ આર ઓલ સમ ઓફ ધ પોસિબિલિટીઝ ઓન વિચ આઈ થિંક વી બિલીવ કે માર્કેટમાં જે બી કરેક્શન આવે એના પર આઈ થિંક બાઇંગ ઓપોર્ચ્યુનિટી ઊભી થવી જોઈએ. જી ઓફકોર્સ, તો સેકન્ડ ક્વાર્ટરના નંબર્સ આપણને 3 વીકમાં જ હવે જોવા મળશે ને એમાં જોવાનું રહેશે કે કઈ રીતના નંબર્સ આવે છે ને જે પણ આઈ થિંક પેઇન સહન કરવાનું હશે કંપનીએ એ આ સેકન્ડ ક્વાર્ટરના નંબર્સમાં આપણને દેખાઈ જશે. ને જેમ દેવેનભાઈએ કહ્યું કે એક બેઝ યર, બેઝ ક્વાર્ટર સાબિત થઈ શકે છે જે આગલા 12 મહિનાની દિશામાં આપણને આગળ લઈ જશે. અને ઓફકોર્સ ટેરિફ ટ્રમ્પ સાહેબે ઓફકોર્સ અત્યારના ઇન્વાઇટ કર્યા છે, ક્યારે ફ્રેન્ડ બની જાય છે, ક્યારે અગેન્સ્ટ થઈ જાય છે ખબર નથી પડતી, પણ યસ એક ટોક્સથી આપણે માની શકીએ કે કદાચ ટેરિફમાં આપણને કદાચ કોઈ સુધારો જોવા મળે. અને યસ જીએસટી જે 2.0 દેવેનભાઈ ઇન્ટ્રોડ્યુસ થઈ ગયું છે જે હવે વિથ ઇફેક્ટ આઈ થિંક સપ્ટેમ્બર 3rd વીકથી લેશે. કઈ રીતના તમે જોઈ રહ્યા છો? બિકોઝ અહીંયા મેસિવ આપણે રિડક્શન જોઈ રહ્યા છે અને ઘણા સેક્ટર્સને અહીંયા ફાયદો થશે. પણ જો એ પોઈન્ટ ઓફ વ્યૂથી તમારે અત્યારના જો નિવેશ કરવું હોય તો ઇઝ ઇટ ધ કરેક્ટ ટાઈમ કે કરેક્ટ સ્ટ્રેટેજી ટુ બાય રાઇટ નાઉ? Of course, I think that is what I said કે માર્કેટમાં કરેક્શન્સ છે તો આઈ થિંક બાય કરવું જ જોઈએ. અત્યારે માર્કેટ સાઇડવેઝ જઈ રહ્યું છે. હું પૂછું છું કે અનસર્ટનિટી ફેક્ટર માર્કેટને ક્લેરિટી નથી આપી રહ્યા. મારું એવું માનવું છે કે અનસર્ટનિટી ધીમે ધીમે ઇઝ આઉટ થઈ રહી છે અને આઈ થિંક વી આર નાઉ એન્ટરિંગ વિથ અ લિટલ બેટર પ્રોમિસ ધેન બિફોર as far as I think 26 calendar year is concerned. 26 calendar year કદાચ માર્કેટને માટે
25 ના બેઝની ઉપર એક મોટો ગ્રોથ આપી શકે એ રીતે હું મારો બેઝિસ ઓફ એઝમ્પશન છે સબ્જેક્ટની અંદર. સો ફ્રેન્કલી આઈ થિંક વી બિલીવ ધેટ આઈ થિંક જીએસટી રિડક્શન ઇઝ અ બોન, કારણ કે જે રીતે કન્ઝ્યુમરના હાથમાં પરચેસિંગ પાવર મૂકવામાં આવી રહ્યો છે ગવર્મેન્ટ તરફથી, ગવર્મેન્ટ ઇઝ પ્લેઇંગ અ વેરી સ્માર્ટ એક્ટ. એ લોકો એક બાજુ કન્ઝ્યુમરને હાથમાં પૈસા મૂકતા જાય છે, જીએસટી રિડક્શન ગણો, ઇન્કમ ટેક્સની લિમિટ 12 લાખ સુધીની એક્ઝમ્પશનની લઈ આવો, આઈ થિંક એને કારણે અને ઇન્ટરેસ્ટ રેટ ઘટાડી આપવો, એ બધા ફેક્ટરોને કારણે જો કદાચ કન્ઝ્યુમરના હાથમાં પૈસા અવેલેબલ થાય અને વિચ ઇઝ અ ફેક્ટ, તો આવતા 6-12 મહિનાની અંદર કલેક્શન ઓફ જીએસટી ઓલ્સો કેન ઇમ્પ્રુવ સિગ્નિફિકન્ટલી. કારણ કે લગભગ મારા ખ્યાલથી જે અત્યારના 1,95,000 કરોડની આસપાસનો જે બેઝ છે, એ બેઝ કદાચ 2024-27 વર્ષમાં કદાચ 2,20,000 કરોડ 2,30,000 કરોડની આસપાસ આવી શકે એવી એક પોસિબિલિટી ગણીને ચાલવું જોઈએ. સો વી આર રિમેનિંગ રિલેટિવલી મોર ક્લિયર અબાઉટ ઇટ કે અહીંયા આગળથી એક ગ્રોથ સારો દેખાશે ગવર્મેન્ટના ટેક્સ કલેક્શનની અંદર પણ. I think let's wait and see. But overall, I think it is going to increase the consumer spending. It is going to increase higher amount of demand generation. And એને કારણે કદાચ ગવર્મેન્ટનો ટેક્સ કલેક્શનનો પૈસા પણ because of transaction increasing વધીને આવશે એવું માનીને ચાલવું જોઈએ. અને ફેસ્ટિવ સિઝન આખો સપોર્ટ પણ કરશે, એ પણ આપણે માનીને આગળ ચાલી શકીએ છીએ. પણ આપણે થોડું ઇન્ફ્લેશનના નંબર્સ આવતા જોયા. ઓલ તો ઇન્ફ્લેશન એક ડાઉન ટ્રેન્ડ પર છે, પણ જો કમ્પેરેટિવ જો જોઈએ મંથ ઓન મંથ બેઝિસ પર આવતો આ વખતે ડબ્લ્યુપીઆઈ અને સીપીઆઈમાં થોડું આપણે ઇન્ક્રીઝ જોવા મળ્યું છે, અને મેઇનલી અગેન ફ્રોમ ધ ફૂડ પાર્ટ આપણે જોઈ રહ્યા છીએ. કઈ રીતના તમે જુઓ છો આ એક વન ઓફ ધ મંથ છે કે આગળ જતાં આપણે જે ઇન્ફ્લેશન આપણે ટાર્ગેટ્સ આપ્યા છે એ પ્રમાણે જ આપણે જઈશું? શું એક આ વસ્તુ માર્કેટને બોધર કરશે? આઈ થિંક ઓવરઓલ જે રીતે ઇકોનોમીની અંદર કોસ્ટ સ્ટ્રક્ચર ઘટાડવામાં આવી રહ્યું છે અને જીએસટીનો કારણે કોસ્ટ સ્ટ્રક્ચર ઘટાડવામાં આવી રહ્યું છે, મારું એવું માનવું છે કે ઇન્ટરેસ્ટ રેટ ઘટાડવો અને જીએસટીની અંદર કોસ્ટ સ્ટ્રક્ચર ઘટવી અને એની સાથે સાથે ઇલેક્ટ્રિસિટીની અંદર જે રિન્યુએબલનો કોમ્પોનન્ટ એડ થવો, જેને કારણે મેન્યુફેક્ચરિંગ કોસ્ટમાં પણ એક કુશન મળવાનું સ્ટાર્ટ થવું, આઈ થિંક આ બધાની મલ્ટીપ્લાયર ઇફેક્ટ આવે. એને તમે કદાચ 1 મહિના 2 મહિનામાં તમે કેલ્ક્યુલેટ નહીં કરી શકો, પણ આ બધાની મલ્ટીપ્લાયર ઇફેક્ટ આવે. અને બીકોઝ ઓફ ધીસ પર્ટિક્યુલર કોસ્ટ રિડક્શન વિચ ઇઝ અ સ્ટ્રક્ચરલ કોસ્ટ રિડક્શન વિચ ઇઝ હેપનિંગ ઇન ધ ઇકોનોમી, ઇટ ઇઝ હેપનિંગ ઇન ધ સિસ્ટમ, એની જે લોંગ ટર્મ ઇમ્પેક્ટ છે એ લોંગ ટર્મ ઇમ્પેક્ટ ઇન્ફ્લેશનની ઉપર બહુ પોઝિટિવ રહેશે. એટ ધ સેમ ટાઈમ જે ફૂડ પ્રોડક્ટ્સની અંદર જે ઇન્ફ્લેશનનો હંમેશા પ્રેશર રહેતું હોય છે, વિથ અ ગુડ મોન્સૂન બિહાઇન્ડ અસ, મને એવું લાગે છે કે અહીંયા ઇન્ડિયન ઇકોનોમીની અંદર એગ્રીકલ્ચરલ પ્રોડક્ટ્સને કારણે જે ઇન્ફ્લેશનનું પ્રેશર હતું એ પ્રેશર અહીંયાથી આપણું ઘટીને આવે એવું દેખાઈ રહ્યું છે. સો ઓવરઓલ આઈ થિંક ઇન્ફ્લેશન લોઅર ટ્રેજેક્ટરી પર છે. હવે તમે દરરોજ સવાર પડીને જોવાનું ચાલુ કરો તો દરરોજ દર મહિને તમે એને મેઝરમેન્ટ કર્યા કરો, એનો કોઈ ફાયદો નથી થવાનો, કારણ કે આ સ્ટ્રક્ચરલ ચેન્જ છે ને આવતા ટાઈમ લાગશે. સો આઈ વુડ રાધર સે કે યસ, આઈ થિંક ધ ડાયરેક્શનલ કોલ ઇઝ પરફેક્ટ. કદાચ તમે જે નંબર્સમાં એને રિફ્લેક્ટ થતું જોવા માંગો છો અને કન્સિસ્ટન્ટ બેસિસ પર, એના માટે તમારે થોડો સમય પણ સાથે સાથે આપવો પડશે. ઓલરેડી ધી પ્રોસેસ હેઝ સ્ટાર્ટેડ. મે બી થોડોક સમય વધારે તમે આપશો તો ખ્યાલ આવશે કે કેટલું કરેક્શન્સ ઇન્ફ્લેશનરી પ્રેશરમાં આવી રહ્યું છે ઓવર અ પીરિયડ ઓફ ટાઈમ. સાથે શરૂઆત કરીએ ડિફેન્સ સેક્ટરથી, કારણ કે જે આજે ન્યૂઝ બેઝ છે અને ડિફેન્સ પ્રોક્યોરમેન્ટ મેન્યુઅલ 2025ને મંજૂરી મળી ગઈ છે. 1 લાખ કરોડ સુધીનું FY25માં એ લોકો પરચેઝ કરશે અને ડિફેન્સ એઝ અ સેક્ટરને આપણે ક્લોઝલી વોચ પણ કરી રહ્યા છે. પણ કઈ રીતના તમે જુઓ છો? ઓલ્ધો અહીંયા જેસ્ટેશન પીરિયડ લાંબો હોતો હોય છે, પણ અત્યારના આપણે નિવેશ કરવું જોઈએ વેલ્યુએશનને જોતા કેટલો તમે અહીંયા સુધારો જોઈ રહ્યા છો? વેલ્યુએશન્સ બધા જ ફુલ્લી પ્રાઇસ છે અત્યારની તારીખમાં મારા હિસાબે, ઇન્ક્લુડિંગ ધ ગ્રોથ અને પ્રોસ્પેક્ટ્સ બધું કેલ્ક્યુલેટ કરી લઈએ તો પણ. એટલે કદાચ તમે લાવો બી તો બી તમારે 2-3 વર્ષનું હોલ્ડિંગ પીરિયડ મિનિમમ હોવું જોઈએ, જ્યાં તમને કદાચ મોડરેટ ટુ લોઅર રિટર્ન મળી શકે બીકોઝ ઓફ હાયર અમાઉન્ટ ઓફ વેલ્યુએશન્સ કરન્ટલી. including some exceptions તો ડેફિનેટલી ગણીને ચાલવું જોઈએ કે in certain companies I think there will be exceptions કે ત્યાં આગળ કદાચ એકાદ એક વખત શાર્પ રેલી પણ આવી શકે અમુક લેવલને કારણે. પણ ઓવરઓલ I think we remain bullish about the prospects for defense, we remain bullish about the prospects of railways, we remain bullish about the power utilities. એ દરેક સેક્ટરની અંદર I think we are remaining extremely convinced that અહીંયા આગળથી
ગ્રોથ મોટો દેખાઈ રહ્યો છે. સો આઈ થિંક દેટ વેલ્યુએશન્સ ને સાચવીને લેવા પડશે. કદાચ નહીં તો તમારે થોડું વેઇટિંગ પિરિયડ આપવું પડશે તમારા પોર્ટફોલિયોમાં, જે વેલ્યુએશન એક્સપેન્સિવ લેશો તો. ઓફકોર્સ તમે રેલવે સેક્ટરને મેન્શન કર્યું, પણ એમાં ફર્ધર ઓન જો આપણે ડિસ્કસ આજે ઘણા બધા આજે રેલ ટેલને એક મોટો ઓર્ડર મળ્યો છે અને એના લીધે આખું રેલવે સેક્ટર બઝિંગ છે. કઈ રીતના જુઓ છો આ સેક્ટરમાં? જો તમારે ચૂઝ એન્ડ પિક કરવું હોય તો કયા વર્ટિકલ્સ તમે નજર રાખશો? આઈ થિંક જે નવી ટ્રેનો ઇન્ડિયાની અંદર બની રહી છે, પર્ટિક્યુલરલી અંડર ધ નેમ વંદે ભારત ની અંદર જે નવી ટ્રેનો બની રહી છે તેમાં જે બિઝનેસ આઈ થિંક ડેવલપ થઈ રહ્યો છે, એમાં ancillaries who are supplying different products and the components into that, they are likely to see the same benefit which Maruti brought in 1980s, જ્યારે એ લોકો ઇન્ડિયામાં સુઝુકીએ કમર્શિયલ પ્રોડક્શન મારુતિનું સ્ટાર્ટ કર્યું ત્યારે. જે રીતનું એન્સિલરાઇઝેશન અથવા એન્સિલરી ડેવલપમેન્ટ તે વખતે થઈ હતી, રેલવેના આ કાર્યક્રમને કારણે આઈ થિંક ઇન્ડિયાની અંદર અમુક એન્સિલરીઝ રેલવેની બહુ સ્ટ્રોંગ ઇમર્જ થતી એવું દેખાય છે. પછી એ મોટર મેન્યુફેક્ચરિંગમાં હોય, એની કન્ડિશનિંગ સિસ્ટમ મેન્યુફેક્ચરિંગમાં હોય, કે તમારે વેહિકલ કંટ્રોલ યુનિટ છે અથવા સુરક્ષા ટાઈપના જે પ્રોડક્ટ્સ છે, એ દરેકે દરેક પ્રોડક્ટ અથવા ઇવન પ્યોર ફોકસ એન્જિનિયરિંગ સાથે જે તમારા વ્હીલ્સ છે, ચેસીસ છે, ઇવન ધી બોડીઝ છે, આઈ થિંક ધી રેલવેના કોચની દરેકે દરેક એરિયાની અંદર જે એન્સિલરી એ લોકોને સપ્લાય કરે છે, those ancillaries are likely to be winners, and it is a similar kind of impact as we see it, or even bigger impact as we see it. I think which મારુતિને કારણે એન્સિલરીનું જે ડેવલપમેન્ટ ઓટોમોબાઈલમાં થયું હતું, એને એ જ રીતે રેલવેના મોડર્નાઇઝેશનને કારણે રેલવેની એન્સિલરીનું ડેવલપમેન્ટ કદાચ આવનારા 5 થી 7 વર્ષની અંદર બહુ મોટું જોવા મળી શકે. યસ, આઈ થિંક યોર ક્વેશ્ચન વુડ બી કે સિલેક્ટિવ કંપની શોધીને આપો. Unfortunately, I think a subject આપણાથી પબ્લિકમાં ડિસ્કસ નથી કરાતો, પણ certainly I think you are right. I think one should be investing in a company given the size of the market that we are opening up. એબ્સોલ્યુટલી. તો યસ, આ સેક્ટર પર પણ આપણે નજર રાખવું જોઈએ. એક સિલેક્ટિવ ફોર્મ્યુલાથી આપણે અહીંયા કામકાજ કરી શકીએ છીએ, સિલેક્ટિવ કાઉન્ટર્સ પર આપણે નજર રાખી શકીએ છીએ. પણ ઓન દેટ નોટ એક બ્રેક લેવાનો સમય થઈ ગયો છે. બ્રેક લઈને પાછા ફરીશું આ ચર્ચાને ચાલુ રાખીશું. અમારી સાથે જોડાયેલા રહેજો.
બ્રેક પછી આપનું સ્વાગત છે અને આપણે વાતચીત કરી રહ્યા છીએ DRChoksey Finservના દેવેન ચોકસી સાથે. દેવભાઈ, બ્રોડર માર્કેટ્સ તરફ કઈ રીતનું કોમ્બિનેશન તમે જોઈ રહ્યા છો વિચ વી કેન યુઝ ઇન આર પોર્ટફોલિયો બિલ્ડિંગ? હવે તમને ત્યાં વેલ્યુએશન તમને હવે સારા લાગે છે? જો અહીંયા જો કામકાજ કરવું હોય તો તમે કઈ રીતના ચૂઝ એન્ડ પિક કરશો અને કમ્બાઇન કરશો આપણા હાર્ડકોર પોર્ટફોલિયો સાથે? સો ડિસ્ક્રિશનરી નોન ડિસ્ક્રિશનરી બંને જે સ્પેન્ડિંગ છે એ સ્પેન્ડિંગ કદાચ આઈ થિંક વધારે ફેવર કરે છે ડિસ્ક્રિશનરીની અંદર ઓટોમોબાઈલ એન્સિલરીને અને રિયલ એસ્ટેટની જે ઇકોસિસ્ટમ અથવા જે એન્સિલરી કંપનીઝ છે એને એ લોકો વધારે ફેવર કરી રહ્યા છે બીકોઝ એવરી રૂપી સ્પેન્ડ ઇન ધીસ પર્ટિક્યુલર એરિયા આઈધર વેન યુ બાય અ વેહિકલ ઓર યુ બાય હાઉસ આઈ થિંક એ સિસ્ટમેટિકલી આ બધા જ એન્સિલરી બિઝનેસીસને બેનિફિટ કરી રહ્યું છે. સો એ એક ડેફિનેટલી નો બ્રેનર. આઈ થિંક ઇટ્સ સિમ્પલ અન્ડરસ્ટેન્ડિંગ કે અહીંયા આગળ એ લોકો માટેનો બિઝનેસ એન્વાયરમેન્ટ બહુ સારું થતું જાય છે. સો દેટ ઇઝ વન પોઈન્ટ. હવે ઇન્ડસ્ટ્રીયલ પ્રોડક્ટ્સની અંદર પાવર અને પાવર યુટિલિટીઝનો બિઝનેસ જે છે એ બિઝનેસ મોટો થતો જાય છે કારણ કે ઇન્ડિયા લગભગ 500 ગીગાવોટનું ટોટલ રિન્યુએબલ પાવર સેગમેન્ટની અંદર કેપેસિટી 2030 સુધીમાં ઊભી કરી રહી છે અને એમાંથી હાફ માર્ક આપણે ઓલરેડી ક્લિયર કરી ચૂક્યા છે. એટલે ઓબ્વિયસ છે કે કદાચ એના પહેલા બી એ કમ્પ્લીટ થાય અને આઈ થિંક ધી કેપેસિટી એડિશનનો પ્રોગ્રામ ઇવન ફર્ધર એક્સપાન્ડ. તો જે પાવર ઇન્સિલરીઝ છે, જે કંપનીઝ પાવર જનરેશન માટે અથવા પાવર ડિસ્ટ્રીબ્યુશન માટે ટ્રાન્સમિશન માટે જે કંપનીઓ સર્વિસ પ્રોવાઈડ કરી રહી છે એ લોકો માટે પણ મારા ખ્યાલથી ટાઈમ બહુ મોટો બદલાવ સાથે સારો આવી રહ્યો છે. ઓફકોર્સ આઈ થિંક ઘણી બધી કંપનીઓના પ્રાઇસ એને કારણે ફુલ્લી રિફ્લેક્ટેડ છે અત્યારે વેલ્યુએશન્સની અંદર, પરંતુ આ એક ઓપોર્ચ્યુનિટી છે અને અહીંયા આગળ આવનારા 5 થી 10 વર્ષની અંદર એક સિસ્ટમેટિક ગ્રોથ એન્જિન બિલ્ડ થયું છે. સો વી ફીલ ત્યાં એક મોટી ઓપોર્ચ્યુનિટી ગણીને ચાલવું જોઈએ. આઈ થિંક બીજા એરિયાની અંદર ફાઇનાન્સ, પર્ટિક્યુલરલી ગવર્મેન્ટનું જે થિંકિંગ પ્રોસેસ છે કે બેંકોને વધારે ને વધારે મજબૂત કરવી so that at least they are in a better position to lend money to the customer અને ગ્રોથ મોટો આપી શકે. અત્યારે તો એક પણ ડેટ ફંડ કદાચ એ કોર્પોરેટ લેવા તૈયાર નથી બીકોઝ ઓફ વેરાયટી ઓફ રીઝન્સ. બધાની ઇન્ટરેસ્ટ રેટ ઘટે એવું દેખાઈ રહ્યું છે અને મારા હિસાબે that is the reason for which I think corporate debt is not picking up as against which equity is picking up. ઇક્વિટીની અંદર ઓલરેડી માર્કેટ કેપનો એડવાન્ટેજ લઈને પ્રમોટરો પૈસા મોબિલાઇઝ કરી રહ્યા છે. સો આઈ વુડ થિંક દેટ બેન્કિંગ ક્ષેત્રની અંદર જે કંપનીઓ ડાયરેક્ટ કસ્ટમરને સર્વિસ આપી શકે છે ફિનટેક પ્લેટફોર્મને કનેક્ટ કરીને, એ B2C કંપનીઓને માટે સૌથી પહેલો એડવાન્ટેજ રહેશે, એટલે રિટેલ ક્રેડિટ માટેનો સૌથી એડવાન્ટેજ રહેશે. અને જે બેંકો એઆઈને યુઝ કરીને કોર્પોરેટને પણ લેન્ડિંગ સરસ રીતે કરી શકે છે અથવા ઇન્ફ્રાસ્ટ્રક્ચરના પ્રોજેક્ટની લેન્ડિંગ કરી શકે છે, એને માટે પણ ટાઈમ કદાચ સારો રહેશે. સો યસ, વી કેન કીપ ઓન એક્સપાન્ડિંગ થીમ્સ વન આફ્ટર અનધર અને ઇન્સ્પેક્ટિવ કંપનીની અંદર જ્યાં ગ્રોથ દેખાય છે, પછી રિન્યુએબલને કારણે દેખાતો હોય કે ટેકનોલોજીના યુઝને કારણે દેખાતો હોય, આઈ થિંક ધોઝ ફેક્ટર્સ વી કેન ડેફિનેટલી લુક ઇન્ટુ ઇટ. વેલ્યુએશન ચોક્કસ જોવા જ પડશે કારણ કે દરેક કંપની અત્યારની તારીખમાં માર્કેટમાં મેચ્યોર્ડ વેલ્યુએશન પર ટ્રેડ કરી રહી છે. બીજી એક તરફ જે હવે આપણે થોડું ધ્યાન આપી રહ્યા છે ને, આપણે ફ્રાઇડેના આપણે જોયું કે નેસ્ડેકમાં એક આપણે અનધર એક રેલી જોઈ, બાઇંગ ઇન્ટરેસ્ટ ટેક કાઉન્ટર્સમાં જોયો. ફ્રાઇડેના એક આપણે જો ડોમેસ્ટિકલી બીજા એક ન્યૂઝ જોયા કે ઇન્ફોસિસ એક બાયબેક કરશે નિયરલી 18,000 કરોડનું અને એ પણ 19% પ્રીમિયમ પર. ધીસ એઝ અ સેક્ટર હવે કઈ રીતના આપણે જોવું જોઈએ? બિકોઝ હવે આપણે પાછલા આઈ થિંક 1-2 ક્વાર્ટરથી આપણે એક થોડું સ્પાર્ક અહીંયા જોઈ રહ્યા છે. શું અત્યારના જો નિવેશ કરવું હોય તો અહીંયા કઈ રીતના આપણે ચૂઝ એન્ડ પિક કરશું? સો ઇન્ડિયન આઈટી કંપનીઝ જે ગ્લોબલી સર્વિસ આપી રહી છે એ લોકો પાસે અમુક વર્ષોની વિઝિબિલિટી કોન્ટ્રાક્ટ થકી છે જ. નવા કોન્ટ્રાક્ટની જે નવી વિઝિબિલિટી ઊભી થવી જોઈએ એ કદાચ નથી થઈ રહી કારણ કે ઇન્ડિયન આઈટી કંપનીઝ હેવ પ્રોબેબલી મિસ ધ બસ એઝ ફાર એઝ the ability to service the competing part of the business અથવા AI રિલેટેડ એક્ટિવિટીઝ જે ઇન્ડસ્ટ્રીમાં ઇમર્જ થઈ રહી છે એના ટાઈપના પ્રોડક્ટો એ લોકો ડેવલપ કરી શક્યા, તે લોકો જે કરવા જોઈએ તે કદાચ નથી કરી શક્યા અથવા એ પ્રોડક્ટ અમુક કંપની લાઈક ઇન્ફોસિસ હે સ્ટાર્ટેડ ડેવલપિંગ ઇટ બટ દે આર નોટ યેટ ફુલ્લી રિફ્લેક્ટિંગ ઇનટુ ધ રેવન્યુ એન્ડ પ્રોફિટ્સ ઓફ ધ કંપની. એટલે કદાચ એવું લાગી શકે કે આઈ થિંક દે આર સ્લાઇટલી લેગિંગ બિહાઇન્ડ. Plus amount of investment that they should have been doing it in the area of, I think, the new businesses like semiconductors, new businesses like, I think, data centers and cloud computing, new businesses like artificial intelligence.
એ જે એરિયામાં જે નવું ઇન્વેસ્ટમેન્ટ જે થવું જોઈએ એની વિઝિબિલિટી કદાચ એ લોકો એટલી સ્ટ્રોંગ દેખાડી નથી શકતા ડિસ્પાઇટ ઓફ હેવિંગ huge amount of cash positioning. And then as a result of it, both Infosys, TCS kind of companies are returning that cash back to investors. In my viewpoint, I think that is where probably I think we are not getting fully convinced. કદાચ એ લોકો માટે આ ટાઈમ ઇન્વેસ્ટમેન્ટ કરવા માટેનો વધારે છે, કેશ રિટર્ન કરવાનો ટાઈમ નથી ઇન્વેસ્ટરોને, જે અત્યારે 18,000 કરોડ બાયબેક કરીને એ લોકો કર્યું છે. ફેર, આઈ ગેસ, આઈ થિંક ઇફ દે ડોન્ટ હેવ યુટિલાઇઝેશન, ઇફ દે રિટર્ન ઇટ, દેટ ઇઝ ફેર. બટ ટાઈમ છે જે રીતે રિલાયન્સ ડાયરેક્શન આપે છે એ લોકો કોન્સ્ટન્ટલી નવા બિઝનેસીસ બિલ્ડ કરતા જાય છે. તો ટાઈમ ઇઝ ફોર ન્યૂ ડેવલપમેન્ટ, ન્યૂ બિઝનેસ, ન્યૂ ઇન્ફ્રાસ્ટ્રક્ચર બિલ્ડિંગ ફોર ધ નેક્સ્ટ જનરેશન ઓફ આઈટી રિફોર્મ્સ જે આપણે કન્ટ્રીમાં જોઈ રહ્યા છે. સો એને કારણે કદાચ થોડુંક રિટર્ન તમને મ્યુટેડ મળી શકે આઈટી કંપનીઓની અંદર. દેટ ઇઝ વોટ અવર વ્યૂ ઇઝ. બટ મે બી ડાઉનસાઇડ ઇઝ રિસ્ટ્રિક્ટેડ કરંટ પ્રાઇસની અંદર. સો આઈ થિંક વન વી ટુ વેટ એન્ડ સી કે ઇફ દે આર મૂવિંગ સિમિલરલી ઇન્ટુ ધ ડિરેક્શન જે આપણે વાત કરી રહ્યા છીએ. As you said, times are changing. We are going forward. New horizons are coming. New companies are coming. New areas are developing, which will play a major role in further growth or future growth of India rather. કઈ રીતના જો આ એરિયા જોવો હોય આપણે તો તમને કયા એરિયાઝ લાગે છે વિચ તમે બુલિશ છો કે આ એક એરિયા છે વિચ વિલ પ્લે અ વેરી બિગ રોલ? જે લોકો ટેકનોલોજી ઇનેબલર્સ છે અને જે લોકો ટેકનોલોજી યુઝર્સ છે એના પર બહુ સાચવીને તમે કંપનીઓને જોજો. કદાચ એની અંદર બહુ ઓપોર્ચ્યુનિટી મોટી ડેવલપ થતી હોઈ શકે એની અંદર. અને આઈ થિંક દેટ્સ અ મેઇન પોઈન્ટ આઈ થિંક વિચ વી વોન્ટ ટુ ડ્રાઈવ એટ. માર્કેટ આ ટાઈપના બિઝનેસને વધારે વેલ્યુએશન આપે છે, આપણે જોઈ રહ્યા છે. Though we don't subscribe to the significantly expensive valuations in quick commerce business, but we believe that I think એ લોકોએ ટેકનોલોજીનો સરસ યુઝ કરી અને જે આ પ્લેટફોર્મ ડેવલપ કર્યા છે એને કારણે માર્કેટ એ લોકોના વેલ્યુએશન આપે છે. સો સિમિલરલી આઈ થિંક this could be a possibility in some other areas also. For example, જે મિડ ટિયર આઈટી કંપનીઝ છે, જે લોકો એન્જિનિયરિંગ R&D સ્પેસમાં છે, જે લોકો EMS સ્પેસમાં છે, જે લોકો હાર્ડવેર બેઝ એમ્બેડેડ ટેકનોલોજી સાથેના સોલ્યુશન્સ બનાવી રહ્યા છે, આ ટાઈપની કંપનીઓ માટે કદાચ આવનારા સમય માટે એક સ્ટેડી ટુ હાયર ગ્રોથ ડેફિનેટલી આવી શકે. કારણ કે એના જે OEM કસ્ટમર્સ છે એ લોકોને દે પ્રોવાઇડ ધીસ કાઇન્ડ ઓફ ટેકનોલોજી લેડ સોલ્યુશન. સો વી બિલીવ દેટ આઈ થિંક જ્યાં આગળ ટેકનોલોજી ઇનેબલર્સ અને જ્યાં ટેકનોલોજી યુઝર્સ એ બંને સિસ્ટમેટિકલી તમને દેખાતા હોય, those companies would be I think the real winners. Technology users in the companies like say Bajaj Finance, they use technology to code and they process loans in 7 minutes, 10 minutes time. And in that they have NPS which are smallest in the entire industry. So એ ટાઈપની કંપનીઓ ટેકનોલોજી યુઝર્સ છે. Whereas engineering R&D company અથવા EMS companies, they are all technology enablers. So one has to look at I think the differentiation between the two in selective industries and then see how exactly they drive the business. But yes, I think your question is pertinent on the subject. એબ્સોલ્યુટલી. પણ એ સાથે જ સમય થઈ ગયો છે કે મારે તમારી પાસેથી રજા લેવી પડશે. પણ બિફોર વી ગો, તમારા કોઈ ડિસ્ક્લેમર્સ? આઈ થિંક કોઈ કંપનીના રેફરન્સ સાથે બી આપણે નામ દઈને વાત કરી છે. આઈ થિંક ઇટ ઇઝ મોર ઓફ અ રેફરન્સ, નોટ રેકમેન્ડેશન. અને આઈ થિંક વેરી સેફ ટુ અઝ્યુમ કે જે બી કંપનીની વાત કરી છે કંપની અમારા પોર્ટફોલિયોમાં હોઈ શકે, અમારી પોઝિશન હોઈ શકે, અમારા PMSની અંદર પણ લોકોની ક્લાયન્ટોની પોઝિશન હોઈ શકે અથવા ફંડની અંદર પણ પોઝિશન હોઈ શકે. સો સેફ ડિસ્ક્લોઝર, તમે તમારા ઇન્વેસ્ટમેન્ટ એડવાઇઝરને કન્સલ્ટ કરીને તમારા પોર્ટફોલિયોમાં ઇન્વેસ્ટમેન્ટ કરો. જે બી નામ દીધા છે એને રેકમેન્ડેશન સમજીને ઇન્વેસ્ટમેન્ટ નહીં કરો. જી, એબ્સોલ્યુટલી. ઓન દેટ નોટ, દેવનભાઈ, ઘણો આભાર તમારો અમારી સાથે આજે જોડાવા બદલ અને એઝ યુઝ્યુઅલ આપના વેલ્યુએબલ વ્યૂઝ પોઈન્ટ્સ અમારી સાથે શેર કરવા બદલ. અને એ સાથે જ મને પણ આપજો રજા. ભાઈ જોડાયેલા રહેજો CNBC બજાર સાથે. નમસ્કાર.